Hello guys, welcome back to our one and only YouTube channel Dharmita Bhabor. So I hope you all are doing well, and in this lecture we are going to talk about our next paragraph. So our next one is ninth paragraph. So let's continue. In 1896, I moved on to the Cambridge School of Young Ladies in Manchester. This was really great achievement for a lady like me who was blind, deaf, and could barely produce sounds for communications. I began writing poem and stories. Shortly before my examination, I lost my father. Through emotionally disturbed, I did my best in exams. My teacher could not accompany me to the examination hall. There, a teacher spelled out the questions in my head. I typed out the answer when the result was declared. I was fully overjoyed that I had passed all the subjects. ઓકે શું કહે છે અને 1896માં એક કેમ્બ્રિજ સ્કૂલ જોઈન કરી માન્ચેસ્ટરમાં. સોરી, માન્ચેસ્ટર નહીં, માસેચ્યુસેટ્સ. ઓકે, એની કેમ્બ્રિજ સ્કૂલ એના માટે એક બહુ અચીવમેન્ટ હતી કે એના જેવી જે બ્લાઇન્ડ લેડી છે એ એક સ્કૂલની અંદર ભણવા માટે ગઈ. ઓકે, એનું કમ્યુનિકેશન પણ બહુ રેરલી સાઉન્ડ કરી શકે એ રીતના હતું. So our first question is, why was moving the Cambridge School of great achievement for Helen? ઓકે, એને જે પર્કિન્સ વાળી ઇન્સ્ટિટ્યૂટ હતી એના પછી મૂવ કરી કેમ્બ્રિજ સ્કૂલની અંદર. સો એના માટે એક અચીવમેન્ટ હતી. ઓકે, સો એને શા માટે એ સ્કૂલ છે એ ચેન્જ કરી હતી, શા માટે એને સો એણે ન્યૂ સ્કૂલ એને મૂવ કરી, ન્યૂ સ્કૂલમાં એને એડમિશન લીધું. તો એના માટે એક બહુ અચીવમેન્ટ્સ હતી. સો એનો આન્સર આવશે, moving to Cambridge School was great achievement for Helen because she was blind, deaf and could hardly communicate. શા માટે એના માટે અચીવમેન્ટ હતી? કેમ કે એ એક સારી એવી સ્કૂલ છે અને બ્લાઇન્ડ હોવા છતાં પણ એને એ સ્કૂલની અંદર એડમિશન મળે છે, એક ઓપોર્ચ્યુનિટી મળે છે, એટલા માટે એની એક ગ્રેટ અચીવમેન્ટ છે. ધેન સેકન્ડ ક્વેશ્ચન ઇઝ, વાય વોઝ હેલન ડિસ્ટર્બ બિફોર ધ એક્ઝામ્સ? એની એક્ઝામ પહેલાં એ શા માટે ડિસ્ટર્બ થઈ ગઈ છે? સો એનો આન્સર છે, હેલન વોઝ ડિસ્ટર્બ બિકોઝ સી લોસ્ટ હર ફાધર જસ્ટ બિફોર ધ એક્ઝામ. એના પપ્પાની ડેથ થઈ જાય છે બિફોર ધ એક્ઝામ, એટલા માટે ડિસ્ટર્બ હોય છે. દેન ધ થર્ડ ક્વેશ્ચન ઇઝ, હાઉ ડીડ હેલન અપિયર ફોર હર એક્ઝામ? ઓકે, એને એની જે એક્ઝામની પ્રિપરેશન છે એ કઈ રીતના કરી? અ ટીચર સ્પેલ્ડ આઉટ ધ ક્વેશ્ચન્સ in her hand and Helen type out the answer. ઓકે, એને જે પણ ટીચર છે એના ક્વેશ્ચન્સ પેપરને એના હાથની અંદર રાઇટ ડાઉન કરે છે એન્ડ એના જે આન્સર છે હેલન ટાઈપ કરીને એક્ઝામ છે એ કમ્પ્લીટ કરે છે. દેન ધ ફોર્થ ક્વેશ્ચન વોઝ, હેલન વોઝ ફૂલ ઓફ જોય બિકોઝ. ઓકે, હેલન એ ટાઈમે બહુ જ ખુશ થઈ જાય છે. શા માટે? હેલન વોઝ ફૂલ ઓફ જોય બિકોઝ સી હેડ પાસ્ડ ઓલ ધ સબ્જેક્ટ. કેમ કે એ એવો ટાઈમ હતો એના માટે, કેમ કે એના પપ્પાની ડેથ થઈ જાય છે, બહુ જ ડિસ્ટર્બ હોય છે, તેમ છતાં પણ એ એક્ઝામ ક્લિયર કરે છે. સો સી વોઝ રિયલી હેપી એન્ડ જોય. ઓકે, બધા સબ્જેક્ટમાં પાસ થઈ જાય છે એટલા માટે. સો દેન વી વિલ So our next paragraph is, I remember my first day at the Redcliffe College in 1900. I knew there were challenges in my way, but I was eager to overcome them. Other professors looked far away as if they were speaking through a telephone. The lectures were spelled into my palm as rapidly as possible. I would note down whatever I remembered when I went back home. ઓકે, તો નેક્સ્ટ એને ફર્સ્ટ એની ઇન્સ્ટિટ્યૂટ હતી પર્કિન્સ ઇન્સ્ટિટ્યુશન્સ, દેન કેમ્બ્રિજ સ્કૂલ, દેન હવે એ કોલેજની અંદર આવે છે. એની કોલેજનું નામ છે રેડક્લિફ કોલેજ, 1900ની સાલની અંદર. ઓકે, સો ત્યાં એના માટે પણ બહુ જ ચેલેન્જીસ હતા, કેમ કે ઓલરેડી બ્લાઇન્ડ એન્ડ ડીફ પીપલ હતી. તો એણે એના બધી જ વસ્તુ ઓવરકમ કરી એન્ડ એના જે પ્રોફેસર હતા એને બધી વસ્તુ શીખવાડતા એન્ડ આખો લેક્ચર છે એને પ્રેમની હથેળીની અંદર લખીને સમજાવવું પડશે એન્ડ જેટલું પણ યાદ રહી ઘરે આવીને નોટ ડાઉન કરતી. સો એની આ રીતના બહુ જ ચેલેન્જીસ હતા, છતાં પણ એને કોલેજની અંદર પણ એ એડમિશન લે છે. સો એનો ફર્સ્ટ ક્વેશ્ચન છે, વોટ shows that Helen was determined to study at the college.
તો શું બતાવે છે એનું determined to study at the college. Helen knew that were difficulties in her way, but she was eager to overcome. એને ખબર હતી ઇફ એ કોલેજની અંદર એડમિશન લે છે તો એની સાથે લોટ્સ ઓફ ચેલેન્જીસ આવશે, પણ એને એ ડિફિકલ્ટીઝ એની ખબર હતી છતાં પણ એ વસ્તુ એણે ઓવરકમ કરી એન્ડ એને એડમિશન લીધું કોલેજની અંદર. Then the second question is, how did Helen study at the Redcliffe College? એણે કઈ રીતે ત્યાં સ્ટડી કર્યું, એના ટીચર્સ એન્ડ લેક્ચરર્સ એને કઈ રીતે હેલ્પ કરી. ધ લેક્ચર્સ વેર સ્પેડ ઇન ટુ હેલન્સ પ્લેન્સ એન્ડ as rapidly as possible, and she would note down whatever she remembered when she went back home. ઓકે, એનો બધો લેક્ચર છે પ્રોફેસર એના હાથની અંદર લખે છે એન્ડ ઘરે આવીને જેટલું પણ યાદ રહે છે એ ફરી નોટ ડાઉન કરે છે. સો આ હતી એની સ્ટડીની મેથડ. દેન વિલ મૂવ ટુ અવર નેક્સ્ટ સેકન્ડ લાસ્ટ પેરેગ્રાફ. So next paragraph on 18th June 1904, I graduated from the Redcliffe College. I felt proud that I became the first blind person to learn a Bachelor of Arts degree. I began to feel that I must educate people on way to help the blind. My prime goal in my life was to spread awareness regarding the poor, neglected states of blind, their inability and their inspirations. I had to raise funds not only to sustain a living for myself, but also to start project to remove darkness and from the lives of the other blind people. I strongly felt that I must give the other one I had gained from my teacher. અને શું કર્યું એણે? આફ્ટર દેટ એ કોલેજમાં જાય છે એન્ડ બેચલર ઓફ આર્ટ્સની ડિગ્રી પણ મેળવે છે. ઓકે, 1904ની અંદર. એન્ડ એ એક એવી ફર્સ્ટ પર્સન હોય છે જે દેખી નથી શકતી, સાંભળી નથી શકતી હોવા છતાં પણ એ બેચલર ડિગ્રી કમ્પ્લીટ કરી છે એન્ડ એક એજ્યુકેટેડ પર્સન છે. એન્ડ આફ્ટર દેટ એનું એવું મોટો હોય છે, વિઝન હોય છે કે એણે કંઈક પોતાના પગભર થઈ એન્ડ અવેરનેસ ફેલાવવાનું એન્ડ જે પણ ડીફ એન્ડ બ્લાઇન્ડ પીપલ હોય એને હેલ્પ કરવાનું. જે પણ એને શીખ્યું છે, જે મેથડથી શીખ્યું છે મિસ સુલિવાન પાસેથી, એ વસ્તુ એ બીજા લોકોને શીખવાડવા માંગે છે. સો આ હતું એનું ફિલિંગ્સ અને એનું વિઝન. સો એનું ફર્સ્ટ ક્વેશ્ચન છે. સો ફર્સ્ટ ક્વેશ્ચન ઇઝ, વાય વોઝ હેલન પ્રાઉડ? હેલનને પ્રાઉડ શા માટે થાય છે? હેલન વોઝ પ્રાઉડ બિકોઝ શી વોઝ ધ ફર્સ્ટ ડીફ એન્ડ બ્લાઇન્ડ પીપલ ટુ અર્ન અ બેચલર ઓફ આર્ટ્સ ડિગ્રી. ઓકે, એક એવું વ્યક્તિ છે જેણે ફર્સ્ટ બ્લાઇન્ડ પીપલ છે જેણે બેચલર ઓફ આર્ટ્સની ડિગ્રી પણ મેળવી છે, એટલા માટે પોતાની જાત પર પ્રાઉડ ફીલ કરે છે. દેન સેકન્ડ ક્વેશ્ચન ઇઝ, વોટ વોઝ ધ ગોલ ઇન હેલન્સ લાઈફ? હેલનની લાઈફનો ગોલ્સ હતો આફ્ટર ધ ગ્રેજ્યુએશન ઓફ આર્ટ્સ ડિગ્રી. તો ધ ગોલ્સ ઇન હેલન્સ લાઈફ વોઝ ટુ સ્પ્રેડ અવેરનેસ રિગાર્ડિંગ ધ પુઅર નેગ્લેક્ટેડ સ્ટેટ ઓફ ધ બ્લાઇન્ડ, ધેર ઇનાઇટ એબિલિટી એન્ડ ધેર ઇન્સ્પિરેશન્સ. ઓકે, સો હેલન્સનો શું હતો કે અવેરનેસ ફેલાવી અને આ સ્ટેટની અંદર જે બ્લાઇન્ડ પીપલ છે એની એબિલિટીઝને ચકાસવી, બધી વસ્તુ એનું લાઈફનો ગોલ હતો, શીખવાડવાનું બધી વસ્તુ. એન્ડ ધ થર્ડ ક્વેશ્ચન ઇઝ, હેલન હેડ ટુ રેઝ ફંડ્સ. ઓકે, એને જે ફંડ્સ મળશે આફ્ટર જોબ કરશે ગમે તો એ શું કરશે? હેલન હેડ ધ રેઝ ધ ફંડ નોટ ઓનલી ટુ સસ્ટેન લિવિંગ ફોર હર સેલ્ફ બટ ઓલ્સો ટુ સ્ટાર્ટ પ્રોજેક્ટ ટુ રિમૂવ ડાર્કનેસ એન્ડ મિઝરાઇઝ ફ્રોમ ધ લીવ ઓફ ધ અધર બ્લાઇન્ડ પીપલ. શું કરશે કે એ પોતાનું ખાલી ઘર ગુજારો કરવા માટે નહીં કમાય, એને જેવું પ્રોજેક્ટ શરૂ કરશે જે અધર પીપલ છે બ્લાઇન્ડ એ લોકોને હેલ્પ થઈ શકે. દેન ધ ફોર્થ ક્વેશ્ચન ઇઝ, હેલન સ્ટ્રોંગલી ફેલ દેટ. એની શું સ્ટ્રોંગલી ફિલિંગ આવે છે? તો હેલન સ્ટ્રોંગલી ફેલ દેટ શી મસ્ટ ગીવ ધ અધર વોટ શી હેડ ગેઇન ફ્રોમ હર ટીચર એને. ઓકે, એ વસ્તુ શું શીખે છે કે એણે જે પણ એના ટીચર પાસેથી શીખ્યું છે એ બીજાને શીખવાડી શકે. દેન વિલ મૂવ ટુ અવર નેક્સ્ટ પેરેગ્રાફ ઇઝ ધ લાસ્ટ પેરેગ્રાફ. સો 12th one is, then came a dark cloud in my sky. I was deeply concerned about that. My teacher's eyesight was worsening day by day. Then our next paragraph is last paragraph is, then came a dark cloud in my sky. I was deeply concerned about that. My teacher's eyesight was worsening day by day. As a result, she could not see clearly. She was brave enough to fight against her problem, but I was sorry because she did not
head to her problem for her eyes. Instead, she continued to help me. At last, my teacher lost her eyesight completely and became a blind by the year 1935. She sacrificed her eyesight for me. What a great sacrifice it was! If she had not supported and encouraged me to learn, I would not have enjoyed the beauty of the world. I cannot think myself apart from her. My heart always speak, I love you teacher. ઓકે સો એ કહે છે કે એના જે ટીચર છે મિસ એને સુલિવાન એની જે આંખની રોશની છે એ ધીરે ધીરે જતી રહે છે એની હેલ્પ કરવામાં. ઓકે એ એની કોઈ મદદ નથી કરી શકતી. ઓકે 1935 અંદર એની કમ્પ્લીટલી આઈ જતી રહે છે, મતલબ નથી દેખી શકતા એ આફ્ટર ધેટ. પછી એમણે એમની લાઈફના બધા વસ્તુ છે એ કોને હેલેન પાછળ વ્યતીત કર્યા એને શીખવાડવામાં. ઓકે એનું જે સેક્રિફાઈસ છે હેલન છે એ ક્યારેય નહીં ભૂલે. ઓકે એને સપોર્ટ કર્યો શીખવામાં, લર્નિંગમાં, એન્કરેજ. ઓકે આ જે પણ હેલન છે શીખે છે કંઈ પણ છે હેલન આજે એ મિસ સુલિવાનના લીધે. એટલે હંમેશા કહે છે કે આઈ લવ યુ ટીચર. તો એનો ફર્સ્ટ ક્વેશ્ચન છે, વાય વોઝ હેલન વરીડ? હેલન શા માટે ચિંતામાં થાય છે? હેલન વોઝ વરીડ બિકોઝ હર ટીચર્સ આઈસાઇટ વોઝ વર્સિંગ ડે બાય ડે એન્ડ સી કુડ નોટ સી ક્લિયરલી. એની જે આંખની રોશની છે દિવસે દિવસે ઓછી થતી જાય છે અને એ ક્લિયરલી જોઈ શકતા નથી. ધ સેકન્ડ ક્વેશ્ચન ઇઝ, વાય ડઝ હેલન સે દેટ હર ટીચર સેક્રિફાઈસ હર આઈસાઇટ ફોર હર? ઓકે હેલન શા માટે એવું વિચારે છે કે એની ટીચરની આંખો એના લીધે એની સેક્રિફાઈસ કર્યા છે, કેમ કે એણે બહુ બધી હેલ્પ કરી હતી એટલા માટે. હેલન સે દેટ હર ટીચર સેક્રિફાઈડ હર આઈસાઇટ ફોર હર બિકોઝ શી ઇગ્નોર્ડ હર પ્રોબ્લેમ એન્ડ કન્ટિન્યુ ટુ હેલ્પ હેલન. As a result, she lost her eyesight completely and became a blind. ઓકે એના જે પણ કોઈ પ્રોબ્લેમ હતા એને સાઈડમાં રાખીને એને ઓલવેઝ હેલનની હેલ્પ કરી. ઓકે જેથી કરીને એની લાસ્ટની અંદર એની ખુદની રોશની પણ આંખની રોશની પણ જતી રહી છે. અને ધ થર્ડ ક્વેશ્ચન ઇઝ, if Miss Sullivan had not supported and encouraged Helen to learn, okay, if Miss Sullivan ન હોત તો હેલન શીખી શકે નહીં, કશું શીખી ના શકે. If Miss Sullivan had not supported and encouraged Helen to learn, she would not have enjoyed the beauty of the world. એની વર્ડ શું છે, વર્ડની અંદર કયા ઓબ્જેક્ટ કઈ વસ્તુ એને ખબર ના પડે, લેંગ્વેજ શું છે, નથિંગ. ઓકે સો એના એન્કરેજમેન્ટ એના સપોર્ટથી આજે હેલન છે વર્ડની સાથે એની બ્યુટીને નિહાળી શકે છે. This last question is, which sentence showed that Helen was very close to her teacher? ઓકે એવું કયું સેન્ટેન્સના લીધે એવું લાગે છે કે હેલન છે એના ટીચરના બહુ જ ક્લોઝ છે? આઈ કેન નોટ થિંક માય સેલ્ફ અપાર્ટ ફ્રોમ હર. ઓકે હું મારી જાતને એના વગર હું વિચારી નથી શકતી. ધીસ સેન્ટેન્સ સો દેટ હેલન વોઝ વેરી ક્લોઝ ટુ હર ટીચર. ઓકે સો આ હતું આપણું મિસ સુલેવાન અને હેલનની વાત. ઓકે આઈ હોપ તમને સમજાયું હોય સારી રીતના. સો થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ ધ ચેનલ. થેન્ક યુ વેરી મચ. હેવ અ ગુડ ડે. Keep learning, keep watching.